નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં શરદી ઉધરસ મટાડવાના ઉપાય, શરદી ઉધરસ કફની દવા શું, શરદી મટાડવાનો ઘરેલું ઉપાય શું, શરદી ઉધરસનો ઉકાળો અને શરદી ઉધરસની દવા કઈ રીતે ઘરેલું ઉપાયથી કરવી તો તેના વિશે સમજવાનું છે મિત્રો। તો આ રહ્યો તેનો દેશી ઉપાય, ઉકાળો। લીંબુના રસમાં આદુનું કચુંબર અને સિંધવ નાખી પીવાથી શરદી મટે છે। લીંબુના રસમાં આદુનું કચુંબર અને સિંધવ મીઠું નાખી પીવાથી શરદી મટે છે। મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।